હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું દર્શક ગજેરા. આપણી યુટ્યુબ ચેનલ દર્શક ગજેરા મેથની અંદર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે સંખ્યા જ્ઞાનની અંદર અંકોની અદલા બદલીનો કન્સેપ્ટ આપણે છેલ્લા લેક્ચરની અંદર જોયો હતો અને થોડા ઘણા દાખલાની આપણે ચર્ચા કરેલી હતી. ત્યાર પછી આજના સેશનની અંદર પણ આપણે એ જ વસ્તુ કરવાની છે. તો જો પેલી રકમ શું છે આજના સેશનની, તો તમને એવું કહે છે કે 2 અંકની સંખ્યા કે તેના અંકના સરવાળા કરતાં કેટલા ગણી છે? 6 ગણી છે. અને આવી જ રીતનો દાખલો આપણે છેલ્લા સેશનની અંદર જોયો હતો. બરાબર છે. 2 રીતે આપણે દાખલો ગણ્યો હતો. આની અંદર પણ આપણે 2 રીતે દાખલાની ચર્ચા કરવાની છે. બરાબર છે. તમને શું કીધું? તો કે 2 અંકની સંખ્યા તેના અંકોના સરવાળા કરતા 6 ગણી છે. તો જો 2 અંકની સંખ્યા એટલે મેં તમને કીધું હતું કઈ થશે? તો કે 10x + y. અંકોના સરવાળા કરતા, તો કે અંકોનો સરવાળો કોણ થશે? x + y. અને એના કરતા કેટલા ગણી છે? તો કે 6 ગણી છે. બરાબર છે. હવે આગળ વાંચો શું કે છે? તો કે જો સંખ્યામાં, હવે સંખ્યા કોણ છે? તો કે 10x + y. જો સંખ્યામાં 27 ઉમેરવામાં આવે એટલે કે +27, તો શું બને છે? તો કે અંકોના સરવાળા કરતા કેટલા ગણી બને? તો કે 9 ગણી બને. તો કે અંકોનો સરવાળો એટલે x + y અને 9 ગણી બને એટલે 9 ના 9. હવે છેલ્લા લેક્ચરમાં આપણે શું કર્યું હતું? તો કે ભાઈ નીચેનામાંથી ઉપરની સંખ્યા આપણે બાદ કરી હતી. બરાબર છે. નીચેનામાંથી ઉપરની સંખ્યા બાદ કરશો એટલે x + y 9 વખત છે, એમાંથી x + y 6 વખત બાદ થશે એટલે જવાબમાં કેટલા વધશે? તો કે 3 વખત x + y બચશે. અને આ બાજુ શું થશે? તો કે 10 માંથી 10 વયા જશે, y માંથી y વયા જશે, તો બચશે કોણ? 27. હવે 3 ક્યાં જશે? ભાગાકારમાં જશે. તો જવાબમાં મળશે x + y = 9 મળ્યા. બરાબર છે. હવે ઓપ્શન ચેક કરો. તો ઓપ્શનની અંદર જો છેલ્લેથી ઓપ્શન તમે ચેક કરતા જાઓ, તો છેલ્લેથી ઓપ્શન તમે ચેક કરશો તો સરવાળો કરો. તો સરવાળો કરશો તો કેટલા થશે? 7 ને 2 9, 6 ને 8 14, 5 ને 4 9, 5 ને 4 9. એનો મતલબ એવો કે અંકોનો સરવાળો 9 થવો જોઈએ, જ્યારે સી ઓપ્શનમાં અંકોનો સરવાળો 14 થાય છે એટલે સી ઓપ્શન નીકળી ગયો. હવે જો ઓપ્શન ઉપરથી તમારે દાખલો ચેક કરવો પડશે. બરાબર છે. ઓપ્શન ઉપરથી દાખલો ચેક કરો તો જો પેલાની અંદર તમે જોશો તો પેલાની અંદર શું થાય છે? તો કે 45 સરવાળો 9 થયો, બીજાની અંદર 54 સરવાળો 9 થયો, ત્રીજાની અંદર 72 સરવાળો કેટલો થયો? 9. હવે જો 45 ના કેટલા ગણા થાય? તો 45 ના 5 ગણા થાય. આમાં 54 ના કેટલા ગણા થાય? 6 ગણા. અને આમાં 72 ના કેટલા ગણા થાય? 8 ગણા. તો જો તમને પ્રશ્નમાં કીધું છે 6 ગણું થાય છે, તો 6 ગણું તમે જોશો તો 54 વાળાની અંદર 6 ગણું થાય છે. તો આપણો સાચો આન્સર શું થશે? ઓપ્શન નંબર બી. બરાબર છે. પહેલા ઓપ્શનની અંદર 5 ગણું કીધું. જો તમને 5 ગણું કીધું હોત તો તમે પહેલો ઓપ્શન લખી શકો, પણ અત્યારે મને રકમની અંદર 6 ગણું કીધું છે. 6 ગણું કીધું છે તો 6 ગણું બીજા ઓપ્શનમાં થાય છે, કારણ કે 9 છેકે કેટલા થશે? 54. એટલે ઓપ્શન નંબર કયો આવશે? ઓપ્શન નંબર બી. આ પહેલી રીતે દાખલો હતો. બીજી રીતે તમારે શું કરવાનું? તો કે બીજી રીતે દાખલાની અંદર તમારે એક એક ઓપ્શન ચેક કરવાના. બરાબર છે. બીજી રીતે દાખલામાં તમારે શું કરવાનું? તો કે એક એક ઓપ્શન ચેક કરવાના. તો જો 45 નો સરવાળો કેટલો થશે? તો કે 9. તો કેટલા ગણા થયા? 5 ગણા. બરાબર છે. મને પ્રશ્નમાં કેટલા ગણું કીધું છે? 6 ગણું. એટલે એ ઓપ્શન નહીં આવે. 54 ને ચેક કરો. 54 અંકનો સરવાળો કેટલો થશે? 9. કેટલા ગણા થાય? તો કે 9 6 54. જવાબ 6 ગણો આવે છે એટલે ડાયરેક્ટ જવાબ કયો થશે? ઓપ્શન નંબર બી. બરાબર છે. એટલે 2 રીતે તમે દાખલો ગણી શકો છો. ત્યાર પછીનો પ્રશ્ન જુઓ. તમને શું કહે છે? તો કે 2 અંકની સંખ્યામાં અંકોનો સરવાળો 10 છે. એટલે અંકોનો સરવાળો એટલે x + y = 10 આપ્યું છે. હવે શું કહે છે? તો કે જ્યારે અંકો બદલાઈ જાય ત્યારે સંખ્યા ઘટીને કેટલી થઈ જાય? તો કે 36 થઈ જાય. હવે છેલ્લા સેશનની અંદર મેં તમને ફેક્ટ કીધા હતા કે આ ફેક્ટ તમે યાદ રાખી લેજો. બરાબર છે. ત્યાં આપણે આવું ભણી ગયા કે અંકોનો સરવાળો જ્યારે તમે બાદબાકી કરશો, એટલે કે મૂળ સંખ્યામાંથી નવી સંખ્યાને બાદબાકી કરશો ત્યારે પરિણામ કેટલું આવશે? તો કે 9(x - y. બરાબર છે. કયું પરિણામ આવશે? તો કે 9(x - y. અને ઘટીને કેટલું આપ્યું છે? તો ડાયરેક્ટ લખી નાખવાનું. કેટલું? તો કે 36. હવે ભાગાકાર કરી નાખો તો કેટલા મળશે? તો કે x - y. 9 ક્યાં જશે? ભાગાકારમાં જશે એટલે 36/9 એટલે જવાબ આવશે 4.
એટલે ડાયરેક્ટ મળી ગયું x માઇનસ વાય બરાબર 4. હવે આપણે શું કરવાનું તો એક્સની અને વાયની કિંમત ગોતવાની છે. તો જ્યારે એક્સની કિંમત જોતી હોય ત્યારે શું કરવાનું તો કે બંનેનો સરવાળો કેટલો થશે 14 અને એના અડધા એટલે 14 ના અડધા કેટલા થઈ ગયા 7. વાયની કિંમત જોતી હોય તો શું કરવાનું બંનેની બાદબાકી કરવાની 10 માંથી 4 જાય એટલે જવાબ આવશે 6 અને એના અડધા 6 ના અડધા કેટલા થઈ ગયા 3. તો હવે પ્રશ્નમાં ખાસ જોજો તમને પૂછ્યું છે બદલાયેલ સંખ્યા. જો મૂળ સંખ્યા પૂછી હોત તો જવાબ આવત 73 કારણ કે પહેલો x છે બીજો કોણ છે y. કારણ કે આપણે સંખ્યા મેં તમને કીધું હતું સંખ્યા કઈ રીતના ધારશી 10x + y આ રીતે ધારશી અને x ની જગ્યાએ તમે 7 મૂકો એટલે જવાબમાં 73 થશે. x ની જગ્યાએ 7 મૂકો એટલે 7 × 10 એટલે 70 અને y ની જગ્યાએ 3 મૂકો એટલે જવાબ થશે 73. પણ અહીંયા તમને બદલાયેલ સંખ્યા પૂછેલી છે. બદલાયેલ સંખ્યા એટલે શું કરવાની ઉલટી સંખ્યા કરી નાખવાની એટલે 73 આપને મળે છે એની બદલાયેલ સંખ્યા એટલે ઉલટી કરશો એટલે જવાબ કોણ આવશે 37. કયા ઓપ્શનમાં છે ઓપ્શન નંબર સી ની અંદર. ફરીથી એકવાર એની ગણતરી સમજી લ્યો બરાબર છે. ફરીથી એકવાર શું કરો ગણતરી સમજી લ્યો કેવી રીતના કરેલી છે. તો જો ગણતરીની અંદર કેમ કરવાનું તો કે જોજો જો મને શું આપ્યું હતું તો મને એવું આપ્યું હતું કે અંકોનો સરવાળો 10 થાય એટલે અંકોનો સરવાળો એટલે x + y બરાબર 10 થઈ ગયા. હવે કીધું તું અંકો બદલાઈ જાય ત્યારે શું થાય છે તો કે ત્યારે સંખ્યા ઘટીને 36 થઈ જાય. તો મારી પાસે એક પરિણામ હતું કયું 9 / x - y બરાબર 36. તો અહીંથી મને શું મળી જશે x - y બરાબર 9 ભાગાકારમાં જશે એટલે 36/9 એટલે જવાબ આવી ગયો 4. હવે x જોતો હોય અને આ x અને y ની કિંમત ક્યારે મળશે તો ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો કે જ્યારે સહગુણક આગળના 1 હોવા જોઈએ. બરાબર છે. સહગુણક આગળના કેવા હોવો જોઈએ 1 હોવા જોઈએ. ત્યારે શું કરવાનું તો કે પેલી કિંમત જોતી હોય તો બેયનો સરવાળો કેટલો થશે 14. 14 ના અડધા કેટલા થઈ ગયા 7 અને બીજી કિંમત જોતી હોય તો બંનેની બાદબાકી 10 માંથી 4 જાય જવાબ આવશે 6. 6 ના અડધા કોણ થશે 3. જો તમને મૂળ સંખ્યા પૂછે તો 73 થશે. શું કામે તો કે આપણી પાસે દશકનો અંક x હતો. જ્યારે આપણે થિયરી પ્રૂવ કરી ત્યારે દશકનો અંક આપણે x લીધો હતો એટલે દશકને 10 વડે ગુણવાનું એકમને 1 વડે ગુણવાનું. 1 આપણે લખતા નથી એટલે જવાબ થશે 70 + 3 એટલે 73. પણ અહીંયા પ્રશ્નમાં તમને બદલાયેલ સંખ્યા પૂછી. બદલાયેલ સંખ્યા પૂછે એટલે તગડો આગળ વહી જશે સાતડો ક્યાં જશે પાછળ એટલે જવાબ કયો આવશે 37. બરાબર. ત્યાર પછીનો પ્રશ્ન તમને શું કહે છે તો કે 2 અંકની સંખ્યાનો સરવાળો અને તે 2 અંકોને બદલ્યા પછી મળેલી સંખ્યાનો સરવાળો. ટૂંકમાં કીધું છે શું તો કે મૂળ સંખ્યા અને નવી સંખ્યાનો સરવાળો. તેનું પરિણામ આપણે ડાયરેક્ટ તારાવ્યું હતું. કેવું હતું તો કે 11 x + y બરાબર તમને શું આપ્યું છે સરવાળો તમને આપ્યો છે 132. 11 છેદ ઉડાડો 11 છેદ ઉડાડશો જવાબ કેટલો આવશે 12. તો ત્યાંથી તમને મળી ગયું x + y બરાબર 12. હવે આગળ શું કહે છે તો કે જો અંકોનો તફાવત 4 હોય એટલે x - y બરાબર 4. તો x ની કિંમત જોઈ છે અને y ની કિંમત જોઈ છે. તો x ની કિંમત જોતી હોય તો શું થાય તો કે 12 ને 4 16 એના અડધા એટલે જવાબ આવશે 8. 12 માંથી 4 જાય એટલે જવાબ આવશે 8 એના અડધા કોણ થશે 4. તો આપણને શું કીધું તે સંખ્યા મેળવો. તે સંખ્યા એટલે કોણ થશે 84. શું કામે દશકનો અંક 8 છે એટલે 84 કયા ઓપ્શનમાં છે ઓપ્શન નંબર બી ની અંદર. ત્યાર પછીનો પ્રશ્ન શું કહે છે તો કે 3 અંકની સંખ્યાનો સરવાળો તે સંખ્યામાંથી બાદ કરવામાં આવે તો પરિણામી સંખ્યા હંમેશા ખાલી જગ્યા વડે વિભાજ્ય થાય. તો જો 3 અંકની સંખ્યા કઈ થશે તો કે 100x + 10y + z અને તે સંખ્યામાંથી બાદ કરવામાં આવે એટલે કોણ તો કે x + y + z બાદ કરવાની એટલે માઇનસ માઇનસ માઇનસ. બરાબર છે. બાદ કરશો એટલે શું થશે તો જો બાદ કરશો તો z તો નીકળી ગયા. 10 માંથી 1 વખત જાય એટલે જવાબ આવશે 9y. 100 માંથી 1 વખત જાય એટલે જવાબ આવશે 99x પ્લસ ના પ્લસ. તો એ સંખ્યા શેના વડે વિભાજ્ય થશે તો એ સંખ્યા તમે જોશો તો અહીંયા 9 છે 99 છે તો બેની અંદર 9 કોમન છે. બરાબર છે. અહીંયા 9 છે અહીંયા 99 છે એટલે બેની અંદર 9 કોમન છે. એનો મતલબ એવો કે સંખ્યા
9 વડે વિભાજ્ય થશે. કયા ઓપ્શનમાં છે? ઓપ્શન નંબર એ ની અંદર. ત્યાર પછીનો પ્રશ્ન, સંખ્યાને 11 વડે ગુણાકાર કરવામાં આવે. માની લ્યો કે ધારો કે એ સંખ્યા કઈ છે? x. હવે 11 વડે ગુણવામાં આવે એટલે 11 વડે ગુણાકાર કરશો અને તેમાં 11 ઉમેરવામાં આવે એટલે પ્લસ હું શું કરીશ તો કે 11 ઉમેરીશ. જો પરિણામી સંખ્યા 13 વડે વિભાજ્ય હોય તો સૌથી નાની મૂળ સંખ્યા કઈ હશે? મૂળ સંખ્યા એટલે મેં કઈ સંખ્યા ધારી છે? x ધારી છે. બરાબર છે. મેં કઈ સંખ્યા ધારી છે તો કે x ધારેલી છે. તો જો હવે હું શું કરીશ તો કે ભાઈ સૌથી નાની મૂળ સંખ્યા મારે ગોતવાની છે. તો હું શું કરીશ? ઓપ્શનને ઉઠાવીશ. ઓપ્શનને ઉઠાવીશ. પહેલો ઓપ્શન કોણ છે તો કે 12 છે. તો કે 11 કૌંસમાં x ની જગ્યાએ હું મૂકીશ 12 વત્તા 11. 11 ગુણ્યા 12 કેટલા થશે તો કે 11 ગુણ્યા 12 થશે 132. એમાં 11 ઉમેરશો એટલે જવાબ આવશે 143. અને 143 ભાગ્યા 13 કરવાના છે. બરાબર છે. 13 વડે વિભાજ્ય છે કે નહીં ચેક કરવાનું છે. એટલે એક એક ઓપ્શન તમારે મૂકતા જવાના. બરાબર છે. મેં અત્યારે શું કર્યું તો કે x ની જગ્યાએ 12 લીધું. હવે હું ચેક કરું છું એ સંખ્યા 13 વડે વિભાજ્ય છે કે નથી. જો 13 વડે વિભાજ્ય થઈ જાય તો આપણો ઓપ્શન થશે 12. બરાબર છે. ન થાય તો પછી એક એક ઓપ્શન આપણે ચેક કરવાના છે. બરાબર છે. તો હું ચેક કરું છું કે 143 છે એ 13 વડે વિભાજ્ય છે કે નહીં. તો જો 13 એકા 13 થશે. 14 માંથી 13 જાય તો 1 ઉપરથી ઉતાર્યા 3. 13 એકા 13. તેનો મતલબ એવો 13 વડે વિભાજ્ય થઈ. અને કઈ સંખ્યા મૂકવાથી 13 વડે વિભાજ્ય થઈ તો કે 12 મૂક્યા ત્યારે સંખ્યા આખી 13 વડે વિભાજ્ય થઈ. તો આપણો ઓપ્શન કયો બનશે? ઓપ્શન નંબર એ. ત્યાર પછી જુઓ, 2 અંકની સંખ્યાના 2 અંકોને બદલાવીને મળેલ સંખ્યા મૂળ સંખ્યા કરતા કેટલી છે તો કે 27 ઓછી છે. તો આપણી પાસે પરિણામ કયું હતું? 9 કૌંસમાં x માઇનસ y બરાબર 27. ડાયરેક્ટ સરખાવી દેવાનું. ગણતરી કંઈ કરવાની જરૂર નથી કે ભાઈ ધારો કે એકમનો અંક 1 છે, દશકનો અંક y છે, એ ગણતરી કંઈ કરવાની નથી. એટલે જ આપણે પહેલા સ્ટાર્ટિંગમાં ગણતરી કરી દીધી છે. બરાબર છે. તમને શું કીધું તો કે 2 અંકની સંખ્યા એટલે મૂળ સંખ્યા, અંકોને બદલાવીને મળેલ સંખ્યા એટલે નવી સંખ્યા. મૂળ સંખ્યા કરતા કેવી છે? 27 ઓછી છે. એટલે મૂળ સંખ્યામાંથી નવી સંખ્યાને બાદ કર્યું તો જવાબ કેટલો આવ્યો? 27 ઓછો આવ્યો. બસ. તો આપણી પાસે ડાયરેક્ટ પરિણામ હતું 9 કૌંસમાં x માઇનસ y બરાબર 27. તો x માઇનસ y બરાબર કેટલા થશે તો કે 27. અને 9 ક્યાં જશે? ભાગાકારમાં જશે. એટલે જવાબ આવશે 3. હવે જોજો, હવે આગળ વાંચો. તો હવે એવું કહે છે તમને કે સંખ્યાના અંકો 1/2 ના ગુણોત્તરમાં હોય. 1/2 ના ગુણોત્તરમાં હોય તો મૂળ સંખ્યા શું હશે? તો જોજો ખાસ. અહીંયા તમને કીધું છે તફાવત 3 છે. એનો મતલબ એવો કે અહીંયા તમે જોશો તો ન્યાય તફાવત તમને 1નો જોવા મળે છે. બરાબર છે. અહીંયા તમને તફાવત કેટલાનો જોવા મળે છે? તો અહીંયા મને તફાવત 1નો જોવા મળે છે. અને 1નો તફાવત કોની હારે તો કે 3ની સાપેક્ષે છે. એટલે કે ભાઈ અહીંયા 1નો તફાવત હતો એ કેટલો જોવા મળતો હતો? તો અહીંયા સંખ્યાનો તફાવત 3 જોવા મળતો હતો. ગુણોત્તરની અંદર 1નો તફાવત જોવા મળતો હતો. ગુણોત્તરની અંદર 1નો તફાવત જોવા મળે. સંખ્યામાં કેટલો તફાવત જોવા મળતો હતો તો કે 3નો તફાવત જોવા મળતો હતો. એનો મતલબ એવો 1 બરાબર 3 તો 2 બરાબર કેટલા થશે? 6. 1 બરાબર 3 તો 2 બરાબર કેટલા થશે? 6. તો આપણી સંખ્યા મળી ગઈ. કેવી મળી તો કે 63. જો 36 થાય ને 63 થાય તો તમે સાહેબ 63 જ શું કામ લીધા? તો જો આ x ની કિંમત મોટી લેવી પડશે. શું કામ? જો x ની કિંમત 6 લ્યો, y ની કિંમત 3 લ્યો, એકવાર x ની કિંમત 3 લ્યો, એકવાર x ની કિંમત 6 લ્યો, તો પહેલાની અંદર તફાવત +3 આવશે, બીજાની અંદર -3 આવશે. અહીંયા આપણે તફાવત +3 જોઈ છે. એનો મતલબ એવો 3 અને 6 નહીં આવે. જવાબમાં કોણ આવશે? 6 અને 3. એટલે x ની કિંમત 6 થઈ ગઈ, y ની કિંમત 3 થઈ ગઈ. તો x ની કિંમત 6 છે, y ની કિંમત 3 છે. માટે જવાબ આવશે 63. કયા ઓપ્શનમાં છે? ઓપ્શન નંબર બી ની અંદર. ત્યાર પછીનો પ્રશ્ન જુઓ, 2 અંકની સંખ્યા તેના અંકોને ઉલટાવીને બનેલી નવી સંખ્યા કરતા 54 વધુ છે. જોજો ખાસ, તમને શું કીધું છે? 2 અંકની સંખ્યા તેના અંકોને ઉલટાવીને બનેલી નવી સંખ્યા કરતા 54 વધુ છે. તો આપણી પાસે નિયમ કયો હતો? 9 કૌંસમાં x માઇનસ y બરાબર 54. તો ત્યાંથી શું મળી ગયું? x માઇનસ y બરાબર 89 કે 54. હવે શું કહે છે તો કે જો અંકોનો સરવાળો 12 હોય એટલે કે x વત્તા y બરાબર 12.
તો તમારે એક્સની કિંમત ગોતવાની છે અને વાયની કિંમત ગોતવાની છે. તો એક્સની કિંમત શું થાય તો કે 12 ને 6 18, 18ના અડધા કેટલા થશે 9. વાયની કિંમત જોતી હોય તો 12માંથી 6 જાય તો જવાબ આવશે 6. 6ના અડધા કેટલા થશે 3. તો આપણો જવાબ કયો આવશે? મૂળ સંખ્યા તમને પૂછી છે તો મૂળ સંખ્યા એટલે કેટલી થશે 93. કયા ઓપ્શનમાં 93 દેખાય છે? ઓપ્શન નંબર ડી ની અંદર. તો આપણો સાચો આન્સર શું થશે? ઓપ્શન નંબર ડી. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો સેશન પૂરો કરીએ છીએ. ફરી મળીશું નવા સેશનની સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો જય હિન્દ, ભારત માતા કી જય.